गुड मॉर्निंग। प्रकरण 4 भारतनो साहित्यिक वारसो। आज आप भारतना साहित्यिक वारसा विषे माहिती मेळवीशुं। आम जोवा जोईए तो भारत में घणी एवी बाबतो छे जेमां विविधता जोवा मळे छे। वनस्पति होय, वन्य जीवन होय, आपणे धर्मनी वात करीए के कोई पण वात, भाषानी वात करीए तो पण तेमां विविधता जोवा मळे छे। अने ए विविधता धरावती भाषाथी पण जे साहित्य रचायुं ते पण विविध प्रकारनुं रह्युं छे। बहु जूना काळथी प्राचीन काळथी साहित्य रचातुं आव्युं छे अने आज पर्यंत पण ए कार्य चालू छे। तो भारतनो जे आ साहित्यिक वारसो छे ए खूब ज जूनो छे। पण साहित्यिक वारसाने समजवुं होय तो आपणे पहेला भाषा विशे पण समजवुं पड़े। पण आपणे जाणीए छीए कि भाई भाषा ए कई, आप ज्यारे के मनुष्य एटले के आ सजीवो जन्म्या त्यारथी नहोती, भाषानो उद्भव त्यारे नहोतो थयो। ए क्रमशः धीरे धीरे ध्वनिओना उच्चारण द्वारा आपणे भाषा बोलता थया। बहु वर्षो पहेला, बहु पहेलानी वात छे के त्यारे भाषानी जग्याए आपणे विविध संकेतोनो उपयोग करता हावभावथी एकबीजानी लागणीओने अभिव्यक्ति करी शकता। परंतु धीरे धीरे आमां ध्वनिओ उत्पन्न थया, होंकारा डचकारा जेवा अवाज कई ने कई ध्वनिओ उत्पन्न थया अने ए ध्वनिओना पछी धीरे धीरे भाषानो उद्भव थयो अने ए भाषा अलग अलग प्रदेशोमां आवनार अलग अलग लोकोनी जुदी जुदी एटले के अलग अलग हती अने ते दरेक बोलीओ भाषाओ भेगी थईने पण विविध भाषाओनो उद्भव थयो। कोई एक भाषामां अन्य भाषाना पण अणसार जोवा मळ्या अने आम भारतमां पण जेम दरेक वस्तुमां विविधता जोवा मळे छे तेम भारतमां भाषामां पण विविधता जोवा मळी अने ए भाषा द्वारा जे साहित्य रचायुं તે પણ વિવિધતા ભર્યું હતું। તો આપણે નજર કરીએ ભારતના સાહિત્યિક વારસા પર, જોઈએ કે માનવીએ પોતાના વિચારો, ભાવો, લાગણીઓ અને ઉર્મીઓ વગેરેને અન્ય માનવી કે પ્રાણીઓ સુધી પહોંચાડવા કેટલાક હાવભાવ, સંકેતો અને ચિત્રોનો આશરો લીધો। માનવીના અંદર જે લાગણીઓ પડી હોય છે, લાગણી છે, જે વિચારો છે, જે ભાવ છે, જે ઉર્મીઓ છે, એને બીજાની સામે વ્યક્ત કરવા માટે, અભિવ્યક્ત કરવા માટે તે શું કરતો? આ માનવી કે પ્રાણીઓ શું કરતા? હાવભાવ, સંકેતો કે ચિત્રોનો આશરો લેતા, પોતાના ચહેરાના હાવભાવથી, કોઈ એવા સંકેતોથી કે પછી ચિત્રનો સહારો લઈને પોતાની વાત, પોતાના વિચારો બીજાની સમક્ષ રજૂ કરતા। કેટલાક ધ્વનિઓ તેમાંથી બોલી અને લિપિઓનો ઉદ્ભવ થયો। ત્યારબાદ કેટલાક ધ્વનિઓનો ઉદ્ભવ થયો, જેમ કે હોકારા ડચકારા, કોઈ પણ એવા ધ્વનિઓ જેનો કોઈ અર્થ નહોતો પણ કે આ પ્રકારના ચોક્કસ ધ્વનિઓ છે તો વ્યક્તિ આવું કહેવા માગે છે, એની લાગણી કે એના વિચારો આવા છે। તો એવા હોકારા ડચકારા કે એવા સંકેતો કે એવા હાવભાવ કે ચિત્રોનો ઉપયોગ થતો। અને કેટલાક એવા ધ્વનિઓ તમે જોયું હશે કે ટાર્ઝન પિક્ચરમાં પણ જોયું હતું કે એ જે વ્યક્તિ છે એ જંગલોમાં કેવી રીતે હોંકારા કરતો, કેવી બૂમો પાડતો અને સામે પ્રાણીઓ પણ સમજી જતા। તો પહેલાંના સમયમાં ચોક્કસ શબ્દો નહોતા, ચોક્કસ શબ્દ કે ચોક્કસ ધ્વનિઓ નહીં, એમને કોઈ પણ ધ્વનિનું ઉચ્ચારણ થતું નહીં, એ ઉચ્ચારણ દ્વારા વ્યક્તિ એ હોંકારા જે હોતા એને સમજી શકતો। તો કેટલાક ધ્વનિઓ પણ ઉત્પન્ન થયા અને તેમાંથી કેટલીક બોલી અને લિપિનો ઉદ્ભવ થયો અને બોલીનો જન્મ થયો અને પછી તેમાંથી લિપિનો પણ ઉદ્ભવ થયો। આ લિપિએ ભાષાના ઘડતરમાં મોટો ફાળો આપ્યો। લિપિ એટલે કોઈ પણ ધ્વનિઓને લખાણનું સ્વરૂપ આપવું અને એમાં ભાષાનો ઉદ્ભવ જે થયો એના માટે લિપિઓનો મહત્વનો ફાળો છે। સમયાંતરે વિચારો અભિવ્યક્ત કરવા માટે ભાષાનો ઉપયોગ પણ થવા લાગ્યો। ધીરે ધીરે ભાષાનો ઉપયોગ વધ્યો અને પોતાના વિચારોની અભિવ્યક્તિ કરવા માટે ભાષાનો ઉપયોગ થવા લાગ્યો। આમ જોવા જઈએ તો ભાષાનો ઇતિહાસ બહુ પહોળો છે, બહુ લાંબો છે, એ વિસ્તારથી ભણીએ તો ઘણો બધો સમય થાય, પરંતુ આપણે પ્રકરણને ધ્યાનમાં લઈને એની ટૂંકી માહિતી લઈને આગળ વધીશું। તો સમયાંતરે વિચારો અભિવ્યક્ત કરવા માટે ભાષાનો ઉપયોગ થયો। પ્રાચીન કાળથી ભારતીય સાહિત્ય તેની વિવિધ અને વિશિષ્ટતા, વિવિધતા અને વિશિષ્ટતા માટે પ્રખ્યાત છે। આપણે ભારતની વાત કરીએ તો વિવિધતાની વાત કરીએ અને વિશિષ્ટતાની વાત કરીએ તો આપણે જોઈએ કે ઘણી બધી એવી બાબતો છે જેમાં વિવિધતા જોવા મળે છે। આપણે ધોરણ 9માં ઘણા ચેપ્ટર ભણી ગયા લોકજીવનમાં પણ, ખોરાકમાં વિવિધતા, પહેરવેશ
વિવિધતા, તહેવારો, મેળાઓ, આબોહવાની વાત કરીએ તો વિવિધતા, વનસ્પતિની વાત કરીએ કે પછી વન્ય જીવનની વાત કરીએ તો, અને જો આપણે નાગરિક શાસ્ત્ર એટલે કે રાજ્યશાસ્ત્રની બી વાત કરીએ તો ધર્મમાં પણ આપણે વિવિધતા જોવા મળી છે. તો પ્રાચીન કાળથી આ બધી બાબતમાં વિવિધતા છે, તો સાહિત્યમાં પણ તેની અસર થઈ છે. તો પ્રાચીન કાળથી ભારતીય સાહિત્ય તેની વિવિધતા અને વિશિષ્ટતાને માટે કે પ્રખ્યાત છે. ભારતના વિદ્વાનોએ પ્રાચીન સાહિત્યના બે ભાગ પાડ્યા. પ્રાચીન સાહિત્ય એટલે બહુ પુરાણું જૂનું સાહિત્ય. તો ભારતના જે વિદ્વાનો હતા તેને આ સાહિત્યને બે ભાગમાં વહેંચ્યું, એક વૈદિક સાહિત્ય અને બે પ્રશિષ્ટ સાહિત્ય. વૈદિક સાહિત્ય એટલે કે વેદો ઉપનિષદોનું ને લગતું એ સાહિત્ય છે, એમાં એનું જ્ઞાન હોય છે અને એ બાબતોને લગતું, જેમ કે તત્વને લઈને, બ્રહ્મા પરમાત્મા આ બ્રહ્માંડની વાત છે, એ બધું વસ્તુઓને લઈને લગતું સાહિત્ય હોય છે. પ્રશિષ્ટ સાહિત્ય એટલે કે પ્રમાણભૂત, ઉત્તમ અને પ્રમાણભૂત સ્થાયી રસ ધરાવતું સાહિત્ય, એવી સાહિત્ય કૃતિઓની રચના એવું સાહિત્ય પ્રશિષ્ટ સાહિત્યમાં તેનો સમાવેશ થાય. ઉત્તમ અને પ્રમાણભૂત સાહિત્ય રસ ધરાવતી સાહિત્યિક કૃતિઓનો સમાવેશ પ્રશિષ્ટ સાહિત્યમાં થાય છે. આ ઉપરાંત કેટલીક લોકબોલીઓમાં પણ રચાયેલું સાહિત્ય પણ પ્રચલિત છે. લોકોની જે બોલી છે એ બોલીમાં રચાયેલું સાહિત્ય. હવે આપણે કહીએ કે ભાષા અને બોલીમાં ફરક શું, તો ભાષા અને બોલીમાં ફરક એટલો છે, જેમ કે આપણે એક એક્ઝામ્પલ આપીએ કે ગુજરાતી ભાષા, તો આપણી ભાષા કે ગુજરાતી પણ એમાં કેટલી બોલીઓ છે, કાઠિયાવાડી બોલી છે, સુરતી બોલી છે, તો એ ગુજરાતીમાં પણ ફરક દેખાય છે કે ના આમાં ક્યાંક ફરક છે, ક્યાંક લહેકાઓમાં ફરક છે, ક્યાંક કોઈ વર્ણમાં ફરક છે, આપણે એ પણ જાણીએ છીએ. તો જે તે પ્રદેશમાં સ્થાનિક લોકો જે બોલતા હોય છે તેમની અનુકૂળતા પ્રમાણે તે બોલીઓ કહેવાય છે, અને આ બોલીઓનું મૂળ ક્યાં છે એ મૂળ શોધે ત્યારે એ ભાષાનો ઉદ્ભવ થાય અને સાહિત્યમાં એ ભાષાનો ઉપયોગ થાય, એટલે સાહિત્ય ભાષા તરીકે ઉત્તમ સ્થાન પામે છે. ઘણી એવી બોલીઓ છે કે જે સાહિત્યમાં સ્થાન પામી છે. આપણે જોઈએ કે ઝવેરચંદ મેઘાણી છે, તેમણે સૌરાષ્ટ્રની બોલીમાં કેટલું સાહિત્ય રચ્યું છે. પન્નાલાલ પટેલની વાત કરીએ કે ઈશ્વર પેટલીકરની વાત કરીએ, તો જે લોક બોલીઓ છે એમાં પણ કેટલું સાહિત્ય રચાયેલું છે. બહુ પહેલાં જે બોલીઓમાં જે સાહિત્ય રચાતું હતું આપણે લોક સાહિત્ય પણ એને કહેતા, તો એને ભાષામાં એટલું ઊંચું સ્થાન નહોતું, પણ ઝવેરચંદ મેઘાણી જેવા કેટલાય લોકોએ એને એક ઊંચું સ્થાન આપવા માટેના પ્રયત્નો કર્યા અને આજે સાહિત્યમાં પણ આપણે આ બોલીઓ દ્વારા લખાયેલા સાહિત્યને પણ આપણે ભણીએ છીએ, તેનો અભ્યાસ પણ કરીએ છીએ. તો આ ઉપરાંત કેટલીક લોક બોલીઓમાં રચાયેલું સાહિત્ય પણ મળ્યું હતું. હવે આ થઈ ગયું ભાષાનો ઉપયોગ આપણે કેવી રીતે કરતા થાય. ભાષા નહોતી, ધ્વનિઓ નહોતા ત્યારે આપણે પોતાની લાગણીઓ કેવી રીતે વ્યક્ત કરતા હતા, અને સાહિત્ય રચાયું તો એ જૂના એટલે કે આપણા ભારતીય વિદ્વાન હોય એ પ્રાચીન સાહિત્યને કયા ભાગમાં વહેંચ્યું, તો બે ભાગમાં, વૈદિક સાહિત્ય અને પ્રશિષ્ટ સાહિત્ય, અને લોકબોલીમાં પણ કેટલું સાહિત્ય આપણને મળ્યું છે. હવે જોઈએ કે ભાષા અને સાહિત્ય એનો સંબંધ શું છે, ભાષા અને સાહિત્યનો સંબંધ શું, તો સાહિત્ય ભાષા વગર ઉદ્ભવતું નથી, એનું મુખ્ય માધ્યમ છે, સાહિત્યનું મુખ્ય માધ્યમ ભાષા છે. તો ભારતના ઇતિહાસમાં આપણે નજર નાખીએ, ભારતનો ઇતિહાસ પણ ઘણો જૂનો છે, એમાં જો આપણે નજર નાખીએ તો સદીઓથી વિવિધ ભાષાઓનો ઉદ્ભવ થયેલો આપણે જોઈએ છીએ. આપણે જોવા જઈએ તો આપણી કુકમાં પણ જોયું કે બહુ પહેલાં કેટલી પ્રજાઓ આપણા ભારતમાં પ્રવેશ કર્યો, તો આ જુદી જુદી પ્રજાઓ આવી, એમના જુદા જુદા રીત રિવાજો હતા, આચાર વિચાર હતા, એમની જુદી જુદી સંસ્કૃતિઓ હતી, તો આ જે અલગ અલગ પ્રજાઓ આવી તો વિવિધ ભાષાઓ, તેમની ભાષાઓ પણ ભારતે સ્વીકારી, તો વિવિધ પ્રકારની ભાષાઓ ભારતમાં આવી અને ભારતના લોકોએ એ ભાષાનો પણ સ્વીકાર કર્યો, તો વિવિધ ભાષાઓનો ઉદ્ભવ પણ ભારતમાં થયેલો છે અને દરેક ભાષાને ભારતે સ્વીકારી છે અને ભારતના અલગ અલગ પ્રદેશોમાં આ વિવિધ ભાષાઓનો ઉપયોગ આજે પણ થઈ રહ્યો છે. આ ભાષાઓએ એકબીજા પર અસર કરી, પ્રભાવ પાડ્યો, આ ભાષાએ એકબીજા પર અસર કરી. કોઈ એક ભાષામાં જુઓ તો આપણે બીજી ભાષાના શબ્દોનો ઉપયોગ કરીએ છીએ, જેમ કે અરબી ભાષા, ફારસી ભાષા, તો આના કેટલાય શબ્દો છે જે આપણે ગુજરાતી ભાષામાં વાપરીએ છીએ. તો આ ભાષાઓએ એકબીજા પર અસર કરી, પ્રભાવ પાડ્યો, તેથી ભાષાઓના સમૃદ્ધ સાહિત્યમાં પણ પરિવર્તન આવ્યું અને ભાષાનું જે સાહિત્ય છે બહુ બહોળું સમૃદ્ધ સાહિત્ય છે તેમાં પણ પરિવર્તન આવતું ગયું.
नवी नवी भाषाओं ने नवा नवा साहित्यनु सर्जन थयु। नवी नवी भाषाओ आवी नवा नवा साहित्यनु सर्जन थयु। हवे आपणे उत्तम उदाहरण लईए तो संस्कृत भाषा, आपणी प्राचीन भाषा, पुराणी भाषा ए संस्कृत भाषा। आपणुं जूनुं साहित्य मोटा भागे संस्कृत भाषामां लखायेलुं छे। वर्तमान समयमां संस्कृत भाषानो उपयोग बहु ओछो थाय छे। अत्यारे आपणे जोईए छीए के आपणा रोजबरोजना जीवनमां संस्कृत भाषानो आपणे उपयोग नथी करता, परंतु आपणे यज्ञ जेवी विधिओमां तो संस्कृत भाषानो ચોક્કસપણે ઉપયોગ કરીએ છીએ। તો વર્તમાન સમયમાં સંસ્કૃત ભાષાનો ઉપયોગ ખૂબ જ ઓછો છે, પણ ધાર્મિક કાર્યો અને પૂજા વિધિઓમાં સંસ્કૃત ભાષાનો ઉપયોગ આજે પણ થાય છે। આપણે જોઈએ છીએ કે કોઈ પણ ધાર્મિક કાર્ય છે, યજ્ઞ છે, વ્રત છે, કે એક લગ્ન પ્રસંગ છે, કે કોઈ પણ એવી ધાર્મિક વિધિઓ છે, તો તેના માટે આપણે સંસ્કૃત ભાષાનો ઉપયોગ આજે પણ કરીએ છીએ। સામાન્ય રીતે માનવી માટે તો અભિવ્યક્તિ કરવાની અને જીવવાની ઉત્તમ તક ભાષા છે। सामान्य रीते मानवी ने पोताना विचारों के पोतानी लागणीओ के पोताना भावो के उर्मीओ ने बीजानी समक्ष रजू करवा छे, अभिव्यक्त करवा छे, तो ये भाषा एना माटे उत्तम माध्यम छे। अने जो जीलवा छे, कोईनी वात ने समझवी छे, कोईनी लागणीओ ने समझवी छे, कोईनी अभिव्यक्ति ने आपणे जीलवी छे, तो पण उत्तम माध्यम ए भाषा छे। तो भाषा द्वारा आपणे आपणी वात कही शकीए छीए, अपना विचारों रजू पण करी शकीए छीए, अने सामेनी व्यक्तिना विचारों ने लागणियों ने आपणे स्वीकारी शकीए छीए, जीवी पण शकीए छीए। तो प्राचीन भारतनी लिपि हड़प्पा समयनी हती। हवे अहींया भाषानी वात करी पछी लिपिनी वात आवे के ने लखाण स्वरूपे, तो ए जूनामां जूनी जे लिपि छे ए हड़प्पा समयनी हती। आजे पण आ लिपिने उकेली शकाती नथी। તે સમયના લોકોની ભાષા કઈ હશે તેની પણ માહિતી આપણી પાસે પ્રાપ્ત નથી, પરંતુ આપણે છતાંય સંસ્કૃત ભાષાને આપણી પુરાણી ભાષા ગણીએ છીએ। અને સંસ્કૃત ભાષાની વાત કરીએ તો મહર્ષિ પાણિનિની વાત આયા વગર રહે નહીં। મહર્ષિ પાણિનિ એ સંસ્કૃત ભાષાના મહાન વ્યાકરણ શાસ્ત્રી હતા। તેમણે ઈસવીસન પૂર્વે 4થી સદીમાં અષ્ટાધ્યાયી નામના ગ્રંથની રચના કરી। ઈસવીસન પૂર્વે 4થી સદીમાં અષ્ટાધ્યાયી નામના ગ્રંથની રચના કરી। સંસ્કૃત ભાષાને આર્ય ભાષા, ઋષિઓની ભાષા અને વિદ્વાનોની ભાષા પણ કહેવામાં આવે છે। આમ જોવા જઈએ તો સંસ્કૃત ભાષાનો ઇતિહાસ પણ બહુ બહોળો છે, બહુ લાંબો છે, પણ અહીંયા પણ એક ટૂંકમાં માહિતી આપી છે કે સંસ્કૃત ભાષાની વિશેષતા શું છે। તો આજના સમયમાં પણ સંસ્કૃત ભાષા વિશ્વકક્ષાએ સ્વીકૃત બની છે, અને સંસ્કૃત ભાષા મુખ્યત્વે ધર્મ, તત્વજ્ઞાન, જ્ઞાન અને વિજ્ઞાનની ભાષા હતી। એ સમયે મોટા ભાગનું જ્ઞાન કહીએ કે વિજ્ઞાન કહીએ, જે પ્રૂફ થયેલું જ્ઞાન છે, કે તત્વજ્ઞાન કહીએ, કે બ્રહ્માંડની, પરમાત્માની, આત્માની વાત કહીએ, કે પછી ધર્મને લગતી વાતો કહીએ, તો એ સંસ્કૃત ભાષામાં કહેવાતી હતી। અને માટે જ સંસ્કૃત ભાષા એ મુખ્યત્વે ધર્મ, તત્વજ્ઞાન, જ્ઞાન અને વિજ્ઞાનની ભાષા છે। હવે જે આ પ્રકરણ છે એમાં તમે જોશો તો એક એક લીટીમાંથી એક એક પ્રશ્ન બને છે, એટલે તમને આમાંથી પ્રશ્નો અતિશય નીકળશે। મોટા ભાગનું એક એક વાક્ય છે એ એક એક પ્રશ્ન લઈને આવે છે। ઘણું તો એક વાક્ય એવું હશે કે એક વાક્યમાંથી બે બે પ્રશ્ન નીકળશે। તો આ ચેપ્ટર તમારા માટે મહત્વનું પણ છે, એક એક વાક્યના પ્રશ્ન પણ એમાંથી પૂછાય છે, અને 16 માર્ક્સનું જે આપણું હેતુ લક્ષી જે આપણા પ્રશ્નો છે એમાં પણ આ ચેપ્ટરનો સમાવેશ થાય છે। તો અહીંયા વાત કરી સંસ્કૃત ભાષાની, તો સંસ્કૃત ભાષાની વાત આવી એટલે મહર્ષિ પાણિનિની વાત આવી। તેમણે ઈસવીસન પૂર્વે 4થી સદીમાં અષ્ટાધ્યાયી ગ્રંથની રચના કરી। તે એક મહાન વ્યાકરણ શાસ્ત્રી હતા। સંસ્કૃત ભાષાને આર્ય ભાષા, ઋષિઓની ભાષા અને વિદ્વાનોની ભાષા કહે છે, અને સંસ્કૃત ભાષા મુખ્યત્વે ધર્મ, તત્વજ્ઞાન, જ્ઞાન અને વિજ્ઞાનની ભાષા છે। ઝડપથી યાદ રહી જાય એવું છે, તત્વજ્ઞાન, જ્ઞાન અને વિજ્ઞાન, એક ધર્મ શબ્દ અલગ પડે છે, ધર્મ, તત્વજ્ઞાન, જ્ઞાન અને વિજ્ઞાનની ભાષા હતી। તો હવે જોઈએ આપણે કે પ્રાચીન ભારતીય સાહિત્ય, આપણે પ્રાચીન ભાષાની વાત કરીએ તો સંસ્કૃત ભાષા આપણી જૂનામાં જૂની ભાષા છે, ઘણું સાહિત્ય સંસ્કૃત ભાષામાં રચાયેલું છે। તો અહીંયા પ્રાચીન સાહિત્યની વાત છે, જૂનું સાહિત્ય, તો પ્રાચીન સાહિત્યની વાત આવે સૌથી પહેલા આપણે વેદોની વાત આવે, તો વેદો, વેદ આપણે જાણીએ છીએ કે કુલ 4 વેદ છે,
वेदनो अर्थ ज्ञान थाय छे, वेद एटले एनो अर्थ ज्ञान, वेद एटले के ज्ञान। तो आवा कुल चार वेद छे, आपणे बधा जाणीए छे, ऋग्वेद, सामवेद, अजुर्वेद अने अथर्ववेद। एमां सौथी पहेला आपणे ऋग्वेदनी वात करीए तो भारतीय साहित्यनो प्राचीनतम एटले के जूनामां जूनुं पुस्तक छे। एमां कुल 1028 ऋचाओनो संग्रह छे, कुल 1028 ऋचाओनो संग्रह ऋग्वेदमां छे। केटला भागमां वहेंचायेलो छे? 10 भागमां वहेंचायेलो अद्भुत ग्रंथ छे, એટલે કે ઋગ્વેદ 10 ભાગમાં વહેંચાયેલો અદ્ભુત ગ્રંથ ગણાય છે। આ ઋચાઓમાંથી મોટા ભાગની દેવોને લગતી સ્તુતિ છે। આ જે ઋચાઓ છે 1028 ઋચાઓ છે, એ ઋચાઓમાં શું છે તો સ્તુતિઓ છે, દેવોને લગતી સ્તુતિઓ। હવે આપણને એક શબ્દ છે સ્તુતિ, તો સ્તુતિ એ શું છે? ઘણીવાર લોકો એવું સમજે કે સ્તુતિ એટલે કે આરતી, ભજન, પ્રાર્થના, નહીં। સ્તુતિનો અર્થ થાય છે વખાણ, પ્રશંસા। તો અહીંયા દેવોની સ્તુતિ એટલે કે દેવોના વખાણ કરતું ગાન છે, એટલે કે દેવોના વખાણ કરતી ઋચાઓ છે। અને દેવોના વખાણ કેમ કરવામાં આવે, કેમ કરવામાં આવે તો કે એમને પ્રસન્ન કરવા માટે, અને પ્રસન્ન કરવા માટે સ્તુતિ ગાવામાં આવે, એટલે કે સ્તુતિ કહેવામાં આવે। એટલે કે યજ્ઞ પ્રસંગે આ ઋચાઓનો ઉપયોગ થાય છે। હવે આપણે સમજી જઈએ કે યજ્ઞ શાના માટે કરવામાં આવે, કોઈ દેવને કે દેવીને પ્રસન્ન કરવા માટે। અને એ વખતે પ્રસન્ન કરવા કોઈ પણ વ્યક્તિ શું કરે, એમના વખાણ કરે, પ્રશંસા કરે, એટલે સ્તુતિને શું કહેવામાં આવે છે? સ્તુતિનો અર્થ સમાનાર્થી શબ્દ થાય છે વખાણ, પ્રશંસા। તો જે યજ્ઞ પ્રસંગે કરવામાં આવે છે આ ઋચાઓને, હવે આ ઋચાઓને કેવી રીતે ગાવી એનું પણ છે આગળના બીજા વેદમાં। તેમાંથી ઉષાને સંબોધન કરતી કેટલીક સ્તુતિઓ મનમોહક છે। આ જે સ્તુતિઓ છે એમાં ઉષાને સંબોધન કરતી, આ શબ્દ તમે ગુજરાતીમાં આપણે શીલવંત સાધુને આપણે જે 8 પ્રહરની વાત કરી એમાં જે રાત્રિના 4 પ્રહર હતા એમાં છેલ્લો ઉષા, એટલે આપણે આમ જોઈએ બહુ સવારનો વહેલો સમય, તો ઉષાને સંબોધન કરતી કેટલીક સ્તુતિઓ છે જે મનમોહક છે, મનને મોહી લેતી હોય છે। આ ગ્રંથ સપ્ત સિંધુ પ્રદેશમાં વસેલા, સપ્ત સિંધુ પ્રદેશમાં વસેલા આર્યોની રાજકીય, સામાજિક, ધાર્મિક તેમજ આર્થિક બાબતોનું વર્ણન કરે છે। અહીંયા શું છે આ ગ્રંથમાં? આર્યોની રાજકીય, સામાજિક, ધાર્મિક અને આર્થિક બાબતોનું વર્ણન આ ગ્રંથમાં કરવામાં આવ્યું છે। કયા આર્યો? તો સપ્ત સિંધુ પ્રદેશમાં વસેલા આર્યોની। હવે ઋગ્વેદ પછી બીજા પણ 3 વેદોની રચના કરવામાં આવી, તેમાં છે સામવેદ। સામવેદ એ સંગીતને લગતો વેદ છે, જે ઋગ્વેદમાં જે ઋચાઓ છે, ઋગ્વેદની જે ઋચાઓ છે એનું ગાન કરવા માટે સામવેદની રચના કરવામાં આવે। કે એનું ગાન કેવી રીતે કરવું એના માટે કોની રચના થઈ? સામવેદની। હવે આ શ્લોકોમાં જે રાગ અને લય સાથે ગાવામાં આવતા, જે સામવેદમાં જે શ્લોક છે રાગ અને લય સાથે ગાવામાં આવતા, અને માટે તેને સંગીતની ગંગોત્રી પણ કહે છે, એટલે સામવેદને સંગીતની ગંગોત્રી કહેવામાં આવે છે। હવે છે યજુર્વેદ, તો યજ્ઞને લગતો વેદ છે, યજ્ઞનો વેદ કહેવાય છે। પ્રશ્ન પૂછી શકાય, એક એક વાક્યમાંથી એક એક પ્રશ્ન નીકળે કે યજ્ઞનો વેદ કયા વેદને ગણવામાં આવે છે, 4 વેદમાંથી યજ્ઞનો વેદ કયો છે? તો યજુર્વેદ યજ્ઞનો વેદ કહેવાય છે। આ વેદ ગદ્ય અને પદ્ય સ્વરૂપે રચાયેલ છે, તો પણ પ્રશ્ન બને છે, યજુર્વેદ ગદ્ય અને પદ્ય સ્વરૂપે રચાયેલો છે। યજ્ઞ વખતે બોલવામાં આવતા મંત્રો, ક્રિયાઓ અને વિધિઓનું વર્ણન તેમાં કરવામાં આવ્યું છે। યજ્ઞ વખતે જે બોલવામાં આવતા મંત્રો છે, જે ક્રિયાઓ છે અને જે વિધિઓ છે તેનું વર્ણન યજુર્વેદમાં કરવામાં આવ્યું છે। હવે છે અથર્વવેદ, તો તેમાં અનેક પ્રકારના કર્મકાંડો અને સંસ્કારોનું વર્ણન કરવામાં આવ્યું છે। અનેક પ્રકારના કર્મકાંડો, કર્મકાંડો એટલે ધાર્મિક વિધિઓ, વિવિધ ધાર્મિક વિધિઓ અને તેમજ સંસ્કારો, એટલે કે અહીંયા સંસ્કારો જે અલગ અલગ આપણા પ્રસંગો પ્રમાણે આપણે જે સંસ્કારો છે, જેમ કે જનો એ સંસ્કાર કહેવાય, એ બધી વિધિઓનું વર્ણન એમાં કરવામાં આવ્યું છે। યથર્વવેદ, તો વિવિધ એટલે કે અનેક પ્રકારના કર્મકાંડો અને સંસ્કારોનું વર્ણન તેમાં કરવામાં આવ્યું છે। તો આ છે 4 વેદોની માહિતી,
આમ જોવા જઈએ તો આના વિશે પણ જાણવા જઈએ તો બહુ લાંબુ છે ચારે ચાર વેદ વિશે, પણ આપણને આપણા અભ્યાસક્રમને લિમિટેડ બનાવવા માટે આપણને ટૂંકમાં માહિતી આપી છે, એટલે કે આપણે આ વેદો વિશે પણ થોડી ઘણી માહિતી પણ મેળવીએ. તો છે ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને યથર્વવેદ. સૌથી પ્રાચીન વેદ ઋગ્વેદ. ઋચાઓ કેટલી છે? 1028. કેટલા ભાગમાં વહેંચાયેલો? 10 ભાગમાં. અને એમાં શું છે કે દેવોને લગતી સ્તુતિઓ છે અને યજ્ઞ પ્રસંગે સ્તુતિઓ એ સ્તુતિ કહેવામાં આવે છે, ગાવામાં આવે છે. અને ઉષાને સંબોધન કરતી સ્તુતિઓ તો વધુ મનમોહક છે. અને સપ્ત સિંધુ પ્રદેશના પ્રદેશમાં વસતા આર્યોની રાજકીય, સામાજિક, ધાર્મિક અને આર્થિક બાબતોનું વર્ણન છે. સામવેદ સંગીતને લગતો વેદ છે. ઋગ્વેદની ઋચાઓને ગાવા માટે એ કેવી રીતે ગવાય તેના માટે સામવેદની રચના કરવામાં આવી. લય અને રાગ સાથે ગવાય છે માટે સામવેદ એ સંગીતની ગંગોત્રી કહેવાય છે. યજુર્વેદ યજ્ઞને લગતો વેદ છે. તેમાં યજ્ઞમાં બોલવામાં આવતા મંત્રો, ક્રિયાઓ અને વિધિઓનું વર્ણન છે. અને યથર્વવેદ એ અનેક પ્રકારના કર્મકાંડો અને સંસ્કારોનું વર્ણન કરતો વેદ છે. તો અહીંયા આપણા સાહિત્યિક વારસામાં આજે આપણે સંસ્કૃત ભાષા વિશે આટલું જોયું. નેક્સ્ટ લેક્ચરમાં ઉપનિષદો, બ્રાહ્મણ ગ્રંથો તેમજ આરણ્યકો અને ત્યારબાદ મહાભારત, રામાયણ અને વિવિધ બૌદ્ધ સાહિત્ય, જૈન સાહિત્ય વિશે પણ આગળ આપણે શીખીશું. તો ત્યાં સુધી રજા લઈએ. થેન્ક યુ.